नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 9 गणित में चैप्टर नंबर 10 वर्तुळ एनो पहलो विभाग आप जोवा जई रहा छे। तो पहला सूचना आपी दो दरेक विद्यार्थी मित्रों, आ चैप्टर में थीयरी अने दाखला बने छे। तो दरेक विद्यार्थी ने फरी एक विनंती करूँ छू कि बधी थीयरी व्यवस्थित समझवी अने त्यारबाद तेने आकृति पण पेन्सिल थी दोरवी अने व्यवस्थित सारा अक्षर नोटबुक में लखवानी छे अने तैयार करवानी छे। हवे आपणे पहेलो टॉपिक वर्तुळ एनी व्याख्या तरफ जईशुं। तो वर्तुळ कोने कहेवाय? तो समतलना एटले आ कोईक समतल छे एना कोईक निश्चित बिंदु एटले आ निश्चित बिंदुथी निश्चित अंतरे एटले आ निश्चित अंतरे एटले एने कहेवामां आवे छे त्रिज्या। निश्चित अंतरे आवेला ते समतलना बिंदुओना समूहने वर्तुळ कहेवામાં આવે છે। ફરીથી સમતલના એક નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે એટલે નિશ્ચિત અંતરે આવેલા તમામે તમામ બિંદુઓના સમૂહને શું કહેવામાં આવે છે? વર્તુળ કહેવામાં આવે છે। ઓકે, આ વર્તુળની શું હતી? વ્યાખ્યા હતી। હવે આપણે આગળ જઈશું વર્તુળની જીવા। શું કહે છે વર્તુળની જીવા? કે વર્તુળ પરના એટલે આ વર્તુળ છે ઓ કેન્દ્રિત વર્તુળ एनी परना कोई पण बे बिंदु, कोई पण बिंदु एटले केन्द्र में जोड़ता न होय तेव्या रेखाखंड सीवाय ना कोई पण बे बिंदु क्या छे? ए अने बी, एने जोड़ता रेखाखंड ने वर्तुळनी शू कहेवामां आवे छे? जीवा कहेवामां आवे छे। फरीथी वर्तुळ परना एटले आ वर्तुळ ओ केन्द्रित वर्तुळ एना पर आवेला बे बिंदु एटले ए अने बी, एने जोड़तो रेखाखंड एटले कयो? ए बी। बराबर छे? तो तेने वर्तुळनी शू कहेवामां आवे छे? जीवा कहेवामां आवे छे। हवे आपणे आगळ जईशुं। वर्तुळनो व्यास, तो वर्तुळना आ एक वर्तुळ दोर्युं एना केन्द्रमांथी पसार थती ला पसार थती जीवाने वर्तुळनो व्यास कहेवामां आवे छे। फरीथी आ एक केन्द्र छे ओ केन्द्रित, आ एक वर्तुळ दोर्युं एना केन्द्रमांथी ला केन्द्रमांथी पसार थती जीवा अला जीवा कई छे? ए बी। तो आने शू कहेवामां आवे छे? व्यास कहेवामां आवे छे। अने व्यास ए वर्तुळनी मोटा मोटी जीवा छे। बराबर ध्यान आपजो, व्यास ए वर्तुळनी मोटा मोटी जीवा छे परंतु जीवा बधी जीवा ए व्यास होती नथी। व्यास ए जीवा छे परंतु जीवा ए व्यास नथी। बराबर ध्यान आपजो। हवे आपणे आवे छे वर्तुळ द्वारा समतलनुं विभाजन। तो अहीं आपणने आपेलुं छे, बराबर ध्यान आपजो। एक वर्तुळ छे, आ केन्द्र छे ओ केन्द्रित वर्तुळ, ना खबर पड़े तो अहीं फरीथी दोरुं छुं। आ समतल छे, आ केन्द्र छे, एक वर्तुळ दोर्युं। तो वर्तुळनो समतल द्वारा त्रण भाग में विभाजन थाय दीकराओ, केटला भाग में? त्रण भाग में। एक आ वर्तुळनो अंदरनो भाग, एक वर्तुळनी बहारनो भाग एटले कयो भाग कहेवाय? बहारनो भाग, अने त्रीजुं वर्तुळ पोते। एटले वर्तुळनो समतल द्वारा विभाजन केटला भाग में थाय छे? एक वर्तुळनो अंदरनो भाग, अहींया जोई लो, एक वर्तुळनी बहारनो भाग अने एक आ वर्तुळ पोते। आ वर्तुळ पोते एटले आम वर्तुळ द्वारा समतलनो केटला भाग में विभाजन थाय छे? त्रण भाग में। एक वर्तुळनी अंदरनो भाग, एक वर्तुळनो बहारनो भाग अने एक वर्तुळ पोते। ओके, હવે આપણે આગળ જોઈશું। હવે આપણે જોવાનું છે વર્તુળનું ચાપ। વર્તુળ પરના એટલે વર્તુળ એટલે ઓ કેન્દ્રિત વર્તુળ છે। વર્તુળ પરના બે બિંદુ, બે બિંદુ એટલે કયા? પી અને ક્યુ। વચ્ચેના ભાગને એટલે વચ્ચેનો ભાગ દેખાય છે તેને વર્તુળનો ચાપ કહેવામાં આવે છે। વર્તુળ પરના બે બિંદુઓ વચ્ચેના ભાગને વર્તુળનો શું કહેવામાં આવે છે? ચાપ કહેવામાં આવે છે।
હવે આવે છે લઘુચાપ, એટલે ચાપના પ્રકાર કેટલા? ત્રણ. કેટલા પ્રકાર છે દીકરાઓ? ત્રણ, લઘુચાપ, ગુરુચાપ અને અર્ધવર્તુળ ચાપ. એમાં પહેલાં આપણે જોઈશું લઘુચાપ. લઘુચાપ શું કહે છે? કે વર્તુળનું કેન્દ્ર અને તેની નીચેનો ભાગ દેખાય છે પીક્યુ ચાપ, એના પર આવેલું છું કોણ છે? આર બિંદુ. પરંતુ જેની અંદર કેન્દ્રનો સમાવેશ થતો ન હોય, જેની પર કેન્દ્રનો સમાવેશ થતો ન હોય તેવા ચાપને વર્તુળનું કયું ચાપ કહેવામાં આવે છે? લઘુચાપ. અને તેને સંકેતમાં શું કહેવામાં આવે છે? પી આર ક્યુ, લઘુચાપ તરીકે ઓળખાય છે. ખબર પડી. હવે આવે છે ગુરુચાપ. જે વર્તુળની અંદર, એટલે કે આ ચાપ જે છે આખો, એ ચાપની અંદર કેન્દ્રનો સમાવેશ થતો હોય, એવું કેન્દ્રિત વર્તુળ આવી ગયું, એટલે કયું? પી એસ ક્યુ. દેખાય છે? પી એસ ક્યુ, કેન્દ્રનો સમાવેશ થઈ ગયો. તો આ ચાપને કયું ચાપ કહેવાય દીકરાઓ? ગુરુચાપ. કયું ચાપ કહેવાય? ગુરુચાપ. કયું? પી એસ ક્યુ તરીકે ઓળખાય છે. ખ્યાલ આવી ગયો? ફરીથી કયું કહેવાશે? કે જેની અંદર કેન્દ્રનો સમાવેશ થતો હોય તેને ગુરુચાપ, જેની અંદર કેન્દ્રનો સમાવેશ ન થતો હોય તેને લઘુચાપ, અને હવે ત્રીજું આવે છે અર્ધવર્તુળ ચાપ. કયું કહેવાય? અર્ધવર્તુળ ચાપ. તો અર્ધવર્તુળ ચાપ શું કહેવાય? તો જ્યારે પી અને ક્યુ, જ્યારે પી અને ક્યુ વ્યાસના અંત્યબિંદુ હોય, એટલે આ વ્યાસ કયો? પી અને ક્યુ, એ વ્યાસના અંત્યબિંદુ હોય ત્યારે બંને ચાપ, એટલે ઉપરનો ચાપ અને આ નીચેનો ચાપ, બંને સમાન હોય તો તે બંનેને અર્ધવર્તુળ ચાપ કહેવામાં આવે છે. ફરીથી, જ્યારે પી અને ક્યુ એ વ્યાસના અંત્યબિંદુ હોય, કોના અંત્યબિંદુ હોય? વ્યાસના અંત્યબિંદુઓ હોય તો આ બંને ચાપ કેવા થાય છે? સમાન થાય છે. તો આ બંનેને અર્ધવર્તુળ ચાપ કહેવામાં આવે છે. ઓકે, હવે આપણે આગળ જોઈશું વૃત્તખંડ. વૃત્તખંડ કોને કહેવાય? તો જીવા, એટલે એક વર્તુળ દોર્યું, આવો કેન્દ્રિત વર્તુળ, એની જીવા, એટલે જીવા શું નામ આપો? ભાઈ પી અને ક્યુ. તો જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ વચ્ચેના પ્રદેશને, કોઈ પણ ચાપ એટલે આ ચાપ, કયો ચાપ છે? આ લઘુચાપ. આ બંને વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? વૃત્તખંડ કહેવામાં આવે છે. દેખાય છે? ઓ કેન્દ્રિત વર્તુળ છે, એની જીવા પી ક્યુ છે, અને એના દ્વારા ઘેરાયેલો પ્રદેશ જેને શું કહેવામાં આવે છે? વૃત્તખંડ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વૃત્તખંડ કહેવામાં આવે છે. ખ્યાલ આવી ગયું? હવે વૃત્તખંડના ભાગ, લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડ, એટલે કેટલા ભાગ છે? બે. હવે આપણે જોઈશું લઘુ વૃત્તખંડ. તો જીવા અને લઘુચાપ, જીવા અને આ લઘુચાપ, જીવા કઈ છે? પીક્યુ. કઈ જીવા છે? પીક્યુ. આ પીક્યુ જીવાના અને લઘુચાપ, એટલે કયો છે? આ પી આર ક્યુ, એ બંને વચ્ચે રોકાયેલા પ્રદેશને કયો પ્રદેશ કહેવામાં આવે છે? લઘુ વૃત્તખંડ કહેવામાં આવે છે. જીવા અને ચાપ વચ્ચે ઘેરાયેલા, એટલે કયો ચાપ? પણ લઘુચાપ વડે બનતા વૃત્તખંડને કયું વૃત્તખંડ કહેવાય? લઘુ વૃત્તખંડ કહેવામાં આવે છે. હવે આપણે જોઈશું ગુરુ વૃત્તખંડ. તો જીવા એટલે કઈ દીકરા? પી ક્યુ. અને ગુરુચાપ કયો છે દીકરાઓ? પી આર ક્યુ. કયો છે? પી આર ક્યુ, કે જેની અંદર કેન્દ્રનો સમાવેશ થઈ ગયો છે તેવા. તો જીવા અને ગુરુચાપ વચ્ચે બનતા વૃત્તખંડને કયું શું કહેવામાં આવે છે? ગુરુ વૃત્તખંડ કહેવામાં આવે છે. જીવા અને ગુરુચાપ વડે બનતા વૃત્તખંડને ગુરુ વૃત્તખંડ કહેવામાં આવે છે. આખો આ જે ઘેરાયેલો પ્રદેશ છે બધાને ગુરુ વૃત્તખંડ કહેવામાં આવે છે. હવે આવે છે પરિઘ. વર્તુળની પૂર્ણ લંબાઈને વર્તુળનો પરિઘ કહેવાય. આ વર્તુળ ઓ કેન્દ્રિત વર્તુળ છે, એની પૂર્ણ લંબાઈ, એટલે પૂર્ણ લંબાઈ, એને વર્તુળનો પરિઘ કહેવામાં આવે છે. અને પરિઘનું સૂત્ર શું છે? ટુ પાય આર, અથવા પાય અને ડી, એટલે એને શું કહેવામાં આવે છે? વ્યાસ. વર્તુળની પૂર્ણ લંબાઈને વર્તુળનો પરિઘ કહેવામાં આવે છે.
હવે આપણે વાત કરીશું વૃતાંશ. તો વૃતાંશ કોને કહેવાય? તો ચાપ અને વર્તુળના, આ એક વર્તુળ દોરી દીધું, ઓ કેન્દ્રિત વર્તુળ, અને વર્તુળના કેન્દ્રથી ચાપના બંને અંત્યબિંદુને જોડતી, એટલે બંને અંત્યબિંદુને જોડતી, જોડતી કઈ છે ભાઈ? પી અને ક્યુ. ત્રિજ્યાઓ, ફરીથી, ચાપ અને વર્તુળના કેન્દ્રથી, ચાપ અને વર્તુળના કેન્દ્રથી ચાપના બંને અંત્યબિંદુએ જોડતી બે ત્રિજ્યાઓ, બે ત્રિજ્યાઓ એટલે કઈ ત્રિજ્યાઓ? ઓ પી અને ઓ ક્યુ. આ બંને વચ્ચેના વર્તુળાકાર ભાગને, એટલે આ ભાગ શું કહેવામાં આવે છે? વૃતાંશ કહેવામાં આવે છે. ફરીથી, ચાપ એટલે આ ચાપ પી ક્યુ ચાપ, અને વર્તુળના કેન્દ્ર એટલે વર્તુળનું કેન્દ્ર ઓ, તેના અંત્યબિંદુને જોડતી એટલે ચાપના અંત્યબિંદુને જોડતી કઈ? ઓ પી અને ઓ ક્યુ. બે જીવાઓ, સોરી બે ત્રિજ્યાઓ ઓ પી અને ઓ ક્યુ. બંને ત્રિજ્યાઓ વચ્ચેના, એટલે બંને ત્રિજ્યાઓ વચ્ચેના કયું? ઓ પી અને ઓ ક્યુ. આ બંને વચ્ચેનો જે ભાગ જે થયો તે ભાગના પ્રદેશને શું કહેવામાં આવે છે? લઘુ વૃતાંશ, સોરી વૃતાંશ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વૃતાંશ. હવે વૃતાંશના કેટલા ભાગ છે? બે, એક લઘુ વૃતાંશ અને બીજો આવે છે ગુરુ વૃતાંશ. તમારે બંને લખવાનું છે. હવે આપણે જોઈશું લઘુ વૃતાંશ. તો લઘુ વૃતાંશ કોને કહેવાય? તો અહીંયા ધ્યાન, ચાપ એટલે આ ચાપ પી ક્યુ, અને વર્તુળના કેન્દ્ર એટલે આ વર્તુળનું કેન્દ્ર ઓ, એના કેન્દ્રથી ચાપના બે અંત્યબિંદુને જોડતી એટલે બે અંત્યબિંદુને જોડતી બે ત્રિજ્યાઓ ઓ પી અને ઓ ક્યુ, એના દ્વારા ઘેરાયેલો પ્રદેશ એટલે એને શું કહેવામાં આવે છે? લઘુ વૃતાંશ કહેવામાં આવે છે. ના સમજણ પડતો એટલું યાદ રાખવાનું, ચાપ અને બે ત્રિજ્યાઓ વડે ઘેરાયેલા વર્તુળાકાર પ્રદેશને, એટલે આ નીચેનો જે ભાગ છે તેને લઘુ વૃતાંશ કહેવામાં આવે છે, કે જેની અંદર કેન્દ્રનો સમાવેશ થતો નથી. હવે ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો ગુરુ વૃતાંશ કોને કહેવામાં આવે છે? બરાબર ધ્યાન આપજો, ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો આ જે ત્રિજ્યાઓ દેખાય છે ઓ પી અને ઓ ક્યુ, દેખાય છે ઓ પી અને ઓ ક્યુ, ફરીથી ઓ પી અને ઓ ક્યુ, અને ગુરુ ચાપ કયો છે દીકરાઓ? અહીંયા આપણે આર આપી દઈએ. તો આ જે આખો પ્રદેશ રોકાયો આ ભાગ, તેને શું કહેવામાં આવે છે? ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. ઓ પી અને ઓ ક્યુ બે ત્રિજ્યાઓ અને ગુરુ ચાપ દ્વારા જે ઘેરાયેલો પ્રદેશ છે તેને ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. ફરીથી ઓ પી અને ઓ ક્યુ એટલે કેટલી ત્રિજ્યાઓ છે દીકરાઓ? બે ત્રિજ્યાઓ, બંને ત્રિજ્યાઓ સમાન છે. એનો ચાપ કયો છે? ગુરુ ચાપ પી આર ક્યુ. તેના દ્વારા ઘેરાયેલા પ્રદેશને ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. અહીંયા ચાપ, અહીંયા કોઈ નામ આપી દેવાનું, પી એસ ક્યુ. લઘુ ચાપ અને તેની બે ત્રિજ્યાઓ વડે ઘેરાયેલા પ્રદેશને લઘુ વૃતાંશ કહેવામાં આવે છે. ગુરુ ચાપ કયો? પી આર ક્યુ અને બે ત્રિજ્યાઓ વડે ઘેરાયેલા પ્રદેશને ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. ફરીથી ના ખબર પડતી હોય તો ફરીથી, ત્રિજ્યાઓ અને લઘુચાપ વડે ઘેરાયેલા પ્રદેશને લઘુ વૃતાંશ, અને ત્રિજ્યાઓ અને ગુરુચાપ વડે ઘેરાયેલા પ્રદેશને શું કહેવામાં આવે છે? ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 10.1, એનો પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. શું કહે છે? વર્તુળનું કેન્દ્ર વર્તુળના કયા ભાગમાં હોય છે? કયા ભાગમાં હોય દીકરાઓ? અંદરના ભાગમાં. સિમ્પલ વસ્તુ, કયા ભાગમાં હોય છે વર્તુળનું કેન્દ્ર? વર્તુળના અંદરના ભાગમાં હોય છે. યાર મને ખાલી જગ્યા, બીજા નંબરની ખાલી જગ્યા શું કહે છે? કે જે બિંદુનું વર્તુળના કેન્દ્રથી અંતર તેની ત્રિજ્યા કરતાં વધારે હોય, એટલે આવું ફરીથી જોઈ લો. આ એક વર્તુળ દોર્યું, એનું કેન્દ્રથી અંતર
તેની ત્રિજ્યા કરતા વધારે, એટલે ત્રિજ્યા એના કરતા વધી જાય. વધી જાય એટલે ક્યાં હોય? વર્તુળના બહાર હોય. આ રીતના તો કયા ભાગમાં હોય? વર્તુળના બહારના ભાગમાં હોય છે. ફરીથી ખાલી જગ્યા, જે બિંદુનું વર્તુળના કેન્દ્રથી અંતર તેની ત્રિજ્યા કરતા વધારે હોય તે બિંદુ વર્તુળના કયા ભાગમાં હોય? દીકરાઓ કયા ભાગમાં હોય છે? બહારના ભાગમાં આવેલું હોય છે. કયા ભાગમાં આવેલું હોય છે? બહારના ભાગમાં આવેલું હોય છે. આગળ, વર્તુળની મોટા મોટી જીવા એ વર્તુળનો કયો કહેવાય? વ્યાસ. હમણાં જોયેલું ને, વર્તુળની સૌથી મોટા મોટી જીવા એ વ્યાસ છે. એટલે વર્તુળની મોટા મોટી જીવા એ વર્તુળનો શું કહેવાય? વ્યાસ. આગળની ખાલી જગ્યા, જ્યારે ચાપના અંત્યબિંદુઓ એ વ્યાસના અંત્યબિંદુઓ હોય તો તે ચાપને કયો ચાપ કહેવાય? હમણાં જોયેલું, અર્ધવર્તુળ ચાપ. જ્યારે ચાપના અંત્યબિંદુઓ એ વ્યાસના અંત્યબિંદુઓ હોય તો તે ચાપને કયો ચાપ કહેવાય? અર્ધવર્તુળ ચાપ. આગળ, વર્તુળનો વૃત્તખંડ એ વર્તુળના ચાપ અને ખાલી જગ્યા વચ્ચેનો પ્રદેશ છે. કોના વચ્ચેનો પ્રદેશ? હમણાં જોયેલું, જીવા વચ્ચેનો પ્રદેશ. કોના વચ્ચેનો પ્રદેશ છે? વૃત્તખંડમાં જીવા વચ્ચેનો પ્રદેશ. સમતલમાં આવેલું વર્તુળ એ સમતલના કેટલા ભાગમાં વિભાજન કરે? ત્રણ ભાગમાં. કયા કયા? તો એક વર્તુળ પોતે, વર્તુળનો અંદરનો ભાગ અને વર્તુળનો બહારનો ભાગ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બે. નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય જણાવો. કેન્દ્રને વર્તુળના કોઈપણ બિંદુ સાથે જોડતો રેખાખંડ એ વર્તુળની ત્રિજ્યા છે. ફરીથી, કેન્દ્રને વર્તુળના કોઈપણ બિંદુ સાથે જોડતો રેખાખંડ એ વર્તુળની શું કહેવાય? જીવ. શું છે? ત્રિજ્યા છે. આ ત્રિજ્યા જ હોય, સત્ય છે. આ રીતનું વર્તુળ હોય અને કોઈપણ જગ્યાએ તમે રેખાખંડ જોઈન કરો તો આ બધી શું થઈ? ત્રિજ્યાઓ થઈ. શું થઈ? ત્રિજ્યા. માટે આ શું થયું? સત્ય છે. આગળ, વર્તુળની સમાન જીવાઓની સંખ્યા કેવી હોય? શાંત હોય છે. ખોટું, અસત્ય. કેમ? આ વર્તુળ દોર્યું, અહીંયા એક દોરી, એક અહીંયા દોરી, એક અહીંયા દોરી, તો બધી જીવાઓ સરખી હોય? ખરી ના હોય. માટે એને શું કહેવાય? અસત્ય. ત્રીજો, જો વર્તુળને ત્રણ સમાન ચાપમાં વિભાજિત કરવામાં આવે તો પ્રત્યેક ગુરુચાપ છે અસત્ય. ત્રણ સમાન ભાગમાં વિભાજન કરવામાં આવે તો ક્યારે પણ ગુરુચાપ હોતા નથી. કેમ કે એક લઘુચાપ, અર્ધવર્તુળ ચાપ અને ગુરુચાપ બધા અલગ અલગ હોય છે. માટે આ કેવું કહેવાય? અસત્ય. ચોથું, વર્તુળની જીવા કે જેની લંબાઈ ત્રિજ્યાથી બમણી થાય તો તેને વર્તુળનો વ્યાસ કહેવાય. આ કહેવાય જ. આ વર્તુળની ત્રિજ્યા તેનાથી બમણી થઈ, બમણી થઈ એટલે આના કર ત્રિજ્યા કરતે બમણી થાય ત્યારે વર્તુળનો શું થાય? વ્યાસ. માટે વ્યાસ બરાબર શું કહેવાય? બે ગુણ્યા ત્રિજ્યા, બે આર, એટલે શું કહેવાય? બે ત્રિજ્યા જ કહેવાય. આગળ, એટલે આનું શું આવે? સત્ય. આગળ, જીવા અને તેને સંગત ચાપની વચ્ચેના પ્રદેશને વૃતાંશ કહેવાય. ખોટો. ત્રિજ્યા હોય, આ રીતનું આખું વર્તુળ દોરો અને આ હોય ત્રિજ્યા અને ચાપ વચ્ચેના ભાગને વૃતાંશ કહેવાય. માટે શું કહેવાય? અસત્ય. શું કહેવાય? અસત્ય. આગળ, વર્તુળ એ સમતલીય આકૃતિ છે. તો હા, કેમ કે આપણે પહેલું જ વર્તુળની વ્યાખ્યામાં આપણે જોયેલું. શું જોયેલું? પહેલી જ વ્યાખ્યા કે સમતલના કોઈક નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા તે સમતલના બિંદુઓના સમૂહને શું કહેવામાં આવે છે? વર્તુળ. એટલે આ સમતલીય આકૃતિ માટે એને શું કહેવાય? સત્ય. ઓકે, દરેક વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ હશે. અહીંયા આપણો 10.1 પૂરો થાય છે. તો દરેક વિદ્યાર્થીને ફરીથી એક વિનંતી કરું છું, આખું આ જે ચાલી આજનો ભાગ તે આખો વિડીયો વ્યવસ્થિત 2-3 વાર રિવાઇડિંગ કરીને જોવાનો અને ત્યારબાદ તેના દરેકે દરેક થિયરી આકૃતિ દોરીને લખવાની છે, વ્યવસ્થિત કામ કરવાનું છે અને તૈયાર કરવાનું છે. થેન્ક યુ વેરી મચ. રોહિત જોશીના નમસ્કાર.